आज ईद का पर्व है, जिसके चलते शहर के ईदगाह मैदान पर कोरोना गाइडलाइंस का पालन कर मुस्लिम भाइयों ने नमाज अदा की। आज ईद के पर्व के दिन ईदगाह मैदान पर नमाज अदा की गई। ईदगाह मैदान पर हर साल बड़ी तादाद में मौजूद रहकर मुस्लिम भाई नमाज पढ़ते हैं, लेकिन कोरोना महामारी को ध्यान में रखते हुए इस साल केवल 11 मुस्लिम आगेवानों की मौजूदगी में नमाज अदा की गई। હું વડોદરા શહેર ખતીબ સૈયદ અમીરુલ્લાહ શુક્રુલ્લાહ આજે વડોદરા શહેર ઈદગાહ મેદાન ખાતે આવેલી ઈદગાહ મસ્જિદમાં જૂજ માણસોથી ઈદની નમાઝ અદા કરવામાં આવી। પારંગત રીતે વર્ષોથી હજારો માણસો નમાઝ અદા કરતા હતા, તેનું ઘણું દુઃખ થાય છે। સાથે સાથે વર્તમાન પરિસ્થિતિમાં જે કોરોના વાયરસના કારણે સરકાર શ્રીના ગાઈડલાઇન્સ અનુસાર આ નમાજ અદા કરવામાં આવી અને દુઆ કરવામાં આવી આ કોરોના વાયરસથી તાત્કાલિક નજાત મળે અને વડોદરા શહેરમાં અમન શાંતિ જળવાઈ રહે તેવી હું દુઆ કરી છે। તેમજ હું વડોદરા શહેરના તમામ મુસ્લિમોને તેમજ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું અને વડોદરા શહેરના મુસ્લિમો સમાજને અનુરોધ કરું છું કે આ ઈદ ઉલ અધા કે જે બકરી ઈદથી જાણવામાં આવે છે, મનાવવામાં આવે છે, જાણે છે, તો આ ઈદમાં સંયમ સહકાર સાદગીથી ઉજવે અને આપણા વડોદરા શહેરની સંસ્કારી નગરી જે વખણાય છે તો એ કોમી એકતાનું બિરુદ જળવાઈ રહે અને કોઈની બી માનહાનિ કે કોઈનો બી દિલની ઠેસ ના પહોંચે એ રીતે જાહેરમાં કે બીજી કઈ અન્ય જગ્યાએ કુરબાની ન કરે અને દરેક નાગરિક તરીકે આપણે ધર્મ બજાવીએ। સાથે સાથે હું તમામ મીડિયા કર્મચારી, મીડિયાવાળા અને પોલીસ સહકાર જે આપ્યો છે તેના માટે હું આભાર માનું છું। સાથે સાથે દરેક મુસ્લિમ સમાજને હું ઈદ મુબારક પાઠવું છું। જબકી પોલીસ કી ઓર સે ભી ઈદગાહ મેદાન કે બહાર કડા બંદોબસ્ત તૈનાત કિયા ગયા થા ઓર ઇસ મોકે પર મોજૂદ સભી કી ઓર સે કોરોના સે જુડી હર ગાઈડલાઈન કા પાલન કિયા ગયા। આજે બકરી ઈદની નમાઝ માટે મોટેભાગે વાડી પોલ્યુશન વિસ્તારમાં આવેલી ઈદગાહ મેદાન જે છે ત્યાં દર વર્ષે લગભગ 5-5.5 હજાર લોકો મુસ્લિમ બિરાદર નમાઝ પઢતા હોય છે, પણ કોરોનાની મહામારી અને ગાઈડલાઈનના હિસાબે ગઈકાલે જ ખતીબ અને ટ્રસ્ટીઓએ ડિક્લેર કર્યું છે કે ઈદગાહ મેદાન ખાતે કોઈ નમાઝ પઢવામાં આવશે નહીં, એટલે દરેક મુસ્લિમ બિરાદરોએ પોતાના ઘરમાં નમાઝ પઢવી અથવા તો મસ્જિદોમાં અનુકૂળતાએ નમાઝ પઢવા માટે એ લોકોએ ગઈકાલે સૂચના કરી દીધી। એટલે એ સૂચનાને આધારે આજે અહીંયા ઈદગાહ મેદાનમાં કોઈ નમાઝનો કાર્યક્રમ નથી, પરંતુ જે ઈદગાહ મેદાનના જે ટ્રસ્ટી છે અને 2-3 જે ખતીબ છે, મૌલવી છે, એ લોકો નમાઝ પઢીને જતા રહેવાના છે। બંદોબસ્ત તો આખા પોલ્યુશન વિસ્તારમાં છે અને પાણીગેટમાં વિસ્તારમાં પણ છે, બંદોબસ્ત છે। તમામ પોલીસ અને હોમગાર્ડ્સ અને SRPના કેટલાક ટ્રૂપ જે છે એ અહીંયા બંદોબસ્તમાં જોડાયેલા છે, પેટ્રોલિંગ બંદોબસ્ત છે, પોઈન્ટ બંદોબસ્ત છે અને બીજી તકેદારીના ભાગરૂપે પણ કેટલોક બંદોબસ્ત આપવામાં આવેલો છે। અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન BRG ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર। આજ હી BRG ન્યૂઝ કી મોબાઈલ એપ ગૂગલ પ્લે સ્ટોર ઓર એપ સ્ટોર સે ડાઉનલોડ કરે ઓર ખબરો સે લગાતાર જુડે રહેં।